ભાઈ હું કહું તમને, હું તો એવો ક્રેડિટ કાર્ડમાં ફસાયો બરાબર 4 વર્ષથી ભાઈ મહેનત કરે. તમને એવું લાગે વિડીયો એમને એમ બનતા હશે? ભાઈ ઘણો ખર્ચો થાય ને ઘણું ઇન્વેસ્ટમેન્ટ કરવું પડે, એમને એમ નહીં થતું ભાઈ આ. અને ભાઈ હું તો 10 ક્રેડિટ કાર્ડ લઈ લીધા ખર્ચામાં ભાઈ હું તો એવો ભરવાયો. પછી હું તો ભાઈ ટેન્શનમાં નીકળ્યો અકોટા રોડ બાજુ ને ભાઈ આપણને મળી ગયું શ્રીનાથજી ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ સર્વિસ. ભાઈ મેં તો ખુશ થઈ ગયો ભાઈ. બધું બિલ પેમેન્ટ આ લોકો કરી આલે છે એમના પૈસા આપીને ભાઈ, જબરજસ્ત. ભાઈ તમારા પાસે 10 ક્રેડિટ કાર્ડ કમ ના હોય બધા એમના રૂપિયાથી ભાઈ બિલ પેમેન્ટ કરી આપશે આ લોકો. મારે તો 4-5 ભાઈબંધો બધા ભરવેલા જ છે ભાઈ ક્રેડિટ કાર્ડમાં. આજે જ બધાને ફોન કરું હું તો ભાઈ 9:30 થી લઈને રાત્રે 8:30 વાગ્યા સુધી ફોન કરી શકો છો ભાઈ તમે. અને બધું પેમેન્ટ આ લોકો કરી આલશે એકદમ ઓછામાં ઓછા વ્યાજે ભાઈ. હારા બેંકો વાળા ઘેર આવતા હતા હારા લેવા, પૈસા લેવા, લાવો પૈસા, કેલા કઈથી લાવવા ભાઈ. અને ક્રેડિટ કાર્ડ ગઈને તમારે પૈસા જોતા હોય ને ખાતામાં તોય આ લોકો આપે છે ભાઈ. એડ્રેસ ને મોબાઈલ નંબર આપેલો જ છે તો પહોંચી જ જાઓ આજે, રાહ ના જોતા ભાઈ. આ દિવાળી તો મારા ભાઈ